अवारनवार जे खाद्य पदार्थों माथी जीवात निकली रही है, हवे बात करीशुं तेना विशे। अमदावादमां वधु एक जग्याएथी खाद्य पदार्थमांथी जीवात निकळी। वस्त्रालमां आवेला ब्रिटिश पिझ्झा सेंटरनी आ घटना। ग्राहके मंगावेला सलाडमां ईयळ फरती जोवा मळी। जीवातवाळा सलाडनो वीडियो वायरल थयो छे। झी 24 कलाके ब्रिटिश पिझ्झाना मालिक साथे वात करी। घटना बाद सलाड बंद करी देवामां आव्यो। होटलना मालिके झी 24 कलाक साथेनी वातचीतमां आ निवेदन आप्युं छे। तो जो तमे पण बहारनुं खावाना शौकीन हो तो चेती जजो, ध्यान राखजो। कारण के अत्यारे एवी परिस्थितिनुं निर्माण थयुं छे के खावानी जे चीज वस्तुओ छे, खाद्य पदार्थो छे, तेना स्वाद पर पछी ध्यान आपजो। परंतु पहला ए खाद्य पदार्थमां जीवात तो नथी ने ते जोवुं आवश्यक बनी गयुं छे। तेवी परिस्थितिनुं निर्माण थयुं छे कारण के अवारनवार खाद्य पदार्थमांथी जीवात निकळी रही छे। अने वधु एक वार आवी ज घटना बनी छे अमदावादना वस्त्रालमां आवेला ब्रिटिश पिझ्झा सेंटरमां। અમદાવાદમાં ખાણીપીણીમાંથી ઈયળ કે જીવજંતુ નીકળવાનો સિલસિલો હજી પણ બંધ નથી થયો। ત્યારે વાત કરવામાં આવે તો 2-3 દિવસ પહેલા તે વસ્ત્રાલના રિંગ રોડ ખાતે આવેલા બ્રિટિશ પિઝાની અંદર સલાડ જે હતું, સલાડની અંદરથી ઈયળ નીકળી હતી અને ઈયળનો વિડીયો જે છે, સાથેનો જે ગ્રાહક અહીં આવેલા હતા એણે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો। ત્યારે અત્યારે અમે એ સ્થળ ઉપર આવી પહોંચ્યા છીએ જ્યાંથી આ ગ્રાહક ખાઈ અને પિઝા ખાઈને નીકળ્યો હતો પોતાના પરિવાર સાથે બ્રિટિશ પિઝાના નામથી। જે અહીંયાના સંચાલક છે એની સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીએ કે આખરે શું મામલો હતો અને શું વિગત હતી। શું નામ છે આપણું? મહેન્દ્રભાઈ। મહેન્દ્રભાઈ, શું આખો બનાવ બન્યો હતો, ક્યારનો બનાવ હતો અને શું હતું? ખાલી એમાં તો સાહેબ શું સિંગ સલાડમાં નીકળી ગયો છે, એ અમારા ધ્યાન બહાર જેવું, બાકી તો અમે કંઈ કસ્ટમરને એવું ખવડાવવા તો માગતા ના હોય કે અમારો ધંધો ડિસ્ટર્બ થાય। પછી શું થયું એના પૈસા લેવામાં આવ્યા હતા કે નહોતા લેવા, શું વાતચીત થઈ ગ્રાહક સાથે? પૈસા તો સાહેબ પછી નહોતા લીધા, મેં કીધું ચાલો કોઈ દિક્કત નહીં હે, પણ પછી એમને ગમે તે કર્યું હોય તો આ સમાચારમાં આપ્યું। હવે અમે એવું તો કહીએ નહીં કે ચાલો કસ્ટમરને ખરાબ ખવડાવવા માંગતા હોય। હવે આગળના પગલાં કેવા લેવામાં આવશે? ફરી વખત આવું કોઈ ઘટના ના હોય, કોઈ તકલીફ નહીં પડે। અમે તેમાં તો સિંગ સલાડ બંધ કરી દીધો કે ચાલો ભાઈ કસ્ટમરને આપણે સિંગ સલાડ આપવો જ નહીં, એમાં નીકળી ગયું। હવે એમાં એક એક દાણો અમે ફોલવા બેહી ના શકીએ અને કદાચ કોઈ નીકળ્યું નાનું વસ્તુ હોય અને એમાં કસ્ટમર એટલો હલ્લો કરી દેતો અમારા ધંધાને અસર પડે કે ના પડે, તો એને લઈને કોઈ અમારા માધ્યમથી માફી કે કંઈ તમે શું કહેવા માંગો છો? તમે જે કોઈ અમે તો માફ કહો તો અમે માફી માગી લઈએ, બીજું તો અમે શું કહીએ કહો। તો આ સંચાલક છે એ ગ્રાહક પાસે માફી માંગવા પણ ક્યાંક ને ક્યાંક તૈયાર છે। સિંગના સલાડની અંદરથી આખી આ ઈયળ નીકળી હતી તે ધ્યાને આવતા મામલો સામે આવ્યો હતો અને ત્યારબાદ જે છે આ જે બ્રિટિશ પિઝા છે ત્યાં સિંગ સલાડ પણ અત્યારે બંધ કરી દેવામાં આવેલું છે। કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ।